ઈ દરિયાની ભેખ માથે એમ કહેવાય છે કાળા પથ્થરની બાજુની માલપા જહા ભીલે એમ કહેવાય છે મારી ભગવતી સામુંડીની સ્થાપના કરી હો બાપ મારી જોગ માયા મારી સામુંડને વાતો વધારવી દેવી સામુંડા મારી આજે હનો દીવો તો કાલ બોલાઈ જશે મારી કોઈની મારી તો બધાઈને જાવું છે પણ મારા ગયા પછી તારી સેવા પૂજા કોણ કરશે મારી દેવી સામુંડા મારી ભગવતી સામુંડે કીધું તું મારા જહા રાજા બાપ 9 મહિના 13 દિવસે તારા ઘરે કદાચ દીકરો આપું નામ એનું કાળિયો રાવી દે અને જગતની માલિકા સાંજનો સૂરજ રે ક્યાં સુધી તારું નામ જો અમર ન કરી દે ને તો તારી કુળની દેવી સામુંડા નો જવા ઘણા પડ્યા હોય નથી ખા જહાભીર દેવ થઈ ગયા કાળિયો ભીર પેટ રહ્યો તો જહાભીર દેવ થઈ ગયા જન્મ થયો એની માં મરી ગઈ મારા કાળિયાને મોટો પણ કોણ કરતો સામુંડા હું કે બાપ મેં આપ્યો છે અને જગતની મારી પાસે મોળો લાવવા દઉં ને તો કોઈની જેવી સામુંડો કહેવાય બાપ દાદા સાવણ દાદા સાવણ જોતા તાના આપણાથી વધારે દાદા સાવણ ને આવો ધીમે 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 એમ કેવા છે કાળીઓ રાતે નો વધે ધીએ વધે ધીએ નો વધે રાતે વધે બાબો મારી કોળીની દેવી સામુંડાને એમ કહેવાય ધૂપદીપ કરીને કહે છે માં મારી કોળીની દેવી સામુંડા મને મારી મજૂરીએ જીવતર દકડું લાગે મારી સામુંડા એ મારા બાપ જહા ભીલે જો કદાચ તને વેંધારી હોય ને માં કાળીઓ યાદ કરે છે મારી આ મજૂરી મારું અને તેથી તમારી સામુંડા એટલું કીધું તું કાળિયા એ કાળિયા આલે આ પછેડી તમારી પછેડીને શું કરું બાપ કે જ્યાં ભેખડ દે ને ભેખડની માથેથી આ પછેડીનો ઘા કરજે અને પછી ત્યાંથી મારું નામ લઈને ધુબકો મારજે પણ
મારી કઈ દરિયાની ભેખડ ક્યાં આવી કોટડા જાજો મારી અંદર કઈ પડાય અને મારા કાળિયા તારા બાપ જહા ભેગની દેવી સામુંડા બોલે છે બાપ મારી આપેલી પછાડી તું ઘા કર ને એની માટે ઢૂંઢકો મારી દે દરિયાની મારી પા વાણની પેટે પછાડી દોડશે દાદા બાપ દરિયાની મારી પા ધર્મીના વાણી આવે છે ને ધર્મીના વાણી આવે છે એમાં વિલાયતના વિદેશના ઇંગ્લેન્ડના જે ફિરંગીના વાણ આવે છે જા બાપ લૂંટી લેજે હું તારી કુળની દેવી સામુંડા બોલું છું બાપ પણ મારી રાતનો મજરો હોય આમાં ધર્મી વાણ કોનો ને ધર્મીના કોનો મને કાળિયાને કેમ ખબર પડે બાપ વાણ હોય ને વાણની ઉપર ધજાગરો બાંધ્યો હોય ઝંડો હોય એની કુળની દેવી સામુંડાએ કીધું કે જે વાણની માથે ધજાગરો બાંધ્યો હોય અને કાળી સકળી થઈને ધજાગરા માથે ફરકવા મળ્યું સમજી લેજે કે આ વાણ ભાગવાનું છે એક ઢીકો માર અને વાણનું પાટિયું કાઢી ન નાખો ને તો તારી કુળની દેવી સામુંડી નાખવામાં તાકાત આવી ગઈ ઓહો મારી ભગવતી એવી તાકાત આપી ગમે એવું વાણ હોય એક ઢીકો મારે તો પાટિયું કાઢી નાખો પછી તને બળ આવી ગયું હું કોણ કોટડાનો કાળિયો ભીડ કહેવાય બાબો અને મારી સામુંડાને હું કહેતી બાપ કાળિયા દરિયાની મારી પાસે દોટ મૂક અને વિરાટની વાણ આવે વાણનો કઠોળો આગળ લાવો ને પકડી લે એક હાથે વાણનો કઠોળો પકડજે ને એક હાથે મારું ખાંડિયું ત્રિશુળ રાખજે બાપા જેમ કૂતરું નાના બકરાને ઢહડીને વયું જાય વાણનો કઠોળો પકડ આખું વાણ તારું કોટડાના ખાળાનું નો પકડી દઉં ને તો તારી કુળીને દેવ સામુંડા નો પડે મારી સામુંડના કાળિયાની પરીક્ષા કરવાનું મન છે મારા કાળિયાના અભિમાન તો નથી બાપ અભિમાન છે કે દેવનો ખોરાક છે બાબો કાળિયા ભીલના ઘરેથી મિનલને મારી કુળદેવી સામુંડા સપને ગઈ મિનલ સવારમાં કાળિયાને ના પાડીએ વાણ લૂંટવા ન જાય હું સામુંડા ના પાડું તારા કાળિયાને ના પાડીએ સવારે વાણ લૂંટવા ન જાય સવારમાં હવા પર દી છડ્યો રોજની જેમ ધૂપ દીપ કરી સામુંડા તાજમ કરી
સામનાની જે હતી ફસડી ખબર નાખી હાથમાં ખાંડ્યું ત્રિશુળ લઈ અને કાળિયો પાછો હારી નીકળ્યો મધ્યથી હો તેની મિલન આડી ઉતરી ગઈ કાળિયા સ્વામી આજે રાવાજો મને અમંગળના યંધાણ દેખાય છે મને સામુંડાએ ના પાડી છે આજ વાણ લૂંટવા નથી જવું બાપ અને તેથી કાળિયાના મનની માલપા ઘમંડ આવ્યો આ ગીજા તું મને કોણ કેનારી હું કોણ કોટડાનો કાળિયો ભીલ કહેવાય મારી એક બાગથી દરિયાની માલપા એમ કહેવાય છે મોટા મોટા સ્ટીમરો માણસો તો ગગડવા મળે પણ એમ કહેવાય દરિયાઈ જીવ ફફડવા મળે કાળિયો ભીલ નીકળ્યો અને તું મને બાઈ થઈ ના પડસ ધક્કો મારી અને કાળિયો ભીલ નીકળી ગયો કોટડા આવી ઊંચી ફેંક ઉપરથી એમ કહેવાય છે પછડી ઘા કરી ધૂપકો માર્યો અને વિનાયકના ફિરંગીના વાણે એમ કહેવાય સારે પર ઘેરો કાઢ્યો અને કાળિયા ભીલને પકડ્યો બાપ સારે પરથી દોડાના કાળિયા કરી સારે પર વાણ ઊભા કરી કાળિયા ભીલને આગળથી દોડા નાખી અને કાળિયા ભીલને બાંધ્યો બાપો નાગજી દાદા આની કીધી નો કરવી બાપા મેલડી હોય કે સામુંડા હોય કોઈ પણ ધર્મ દેવ કરે એવું કોઈ નો કરે કોઈ નો કરે ને એવું ધર્મ કરે બાપા રાજામાંથી કદાચ રંગ બનાવવો હોય તો એ ધર્મ બનાવો બાકી બીજાનું કામ ન લાવો અને એમાં મનની મારી પાસે થોડોક પાવર આવી ગયો કે મેં કીધું આને નહીં મેં મારી રળી કમાણી છે તેથી બાબા હાથમાં વાડીઓ લઈને ભિખારી બનાવતા વાર ન લાગે બાપા આ તમારી જોગ પેલાની મારી ભગવતી સામે અભિમાન છે ને એનો ખોરાક છે બાબો ગરીબ માણસ હોય દાદાને લેવા લબડતા હોય એનો કોઈ મહેમાન ન થાય ગરીબની ઝૂંપડિયા કોઈ મહેમાન ન થાય પણ મારી સામે હું કે બાપ હું તારો મહેમાન એકદી થઈ જાઉં બાપ સાબુન જો તારો ગરીબનો મહેમાન એકવાર થઈ જાવ અને તારા કદાચ ઈ ઝૂંપડાની માલમાં તો હોનાના મોરલા ન ઉડે તો ભલો મસાલો સાબુન કાળિયાને સારે કોથી દોડા નાખી વિલાયતની વિદેશની જેલની માલમાં ભૂલી દીધો હોય કિશનભાઈ જેલની માલમાં ભૂલી દીધો એ વખતના નિયમ હાથ મોડિયા બાંધી આપણા તાર એક જ હથકડી નાખે એ વખતે હાથ મોડિયા દાદા હાથમાં કડી પગમાં પડી ગળામાં કડી કાળા પાણીની સજા જેને કહેવાય કાળિયા ભીલને વિદેશની માલપા કહેવાય છે રાવણદેવ તો ન્યા સુધી કહે છે કે પગની માલપા સાડીના સાર પાડ્યા હતા એને બહુ બધાને હેરાન કર્યા છે બહુ વાંધે લૂટ્યા છે કાળિયો જેલમાં પોકાર કરે મારી દેવી ઠીક હે હો માનતા કે મને દુઃખ પડે ઠીક હે આઝાદી નો આપણે રાજકોટ થી આપણે મારી બાપની દેવ મારા બાપ દાદાનો ધર્મ છે હાલો મોટી કરો પણ જો ભી પડી હોય તો બેઠા બેઠા માનતા માને હે મારી ગુરુની દેવી સામુંડા તારી ભૂખડી કરીશ આમાંથી મુકાય ગાવ એમ કાળિયો જેથી જેલમાં માનતા મીડો માનો ગઈ મારા બાપ સાહેબ ના વ્યવહારની દિલી બની સામુંડા ભગવાનો વારો આવે મારી આ ગોરા અંગ્રેજના મારથી સહન નથી થતા બાબો અને એમ કહેવાય વાત હુકુમમાં લઈ લો દાદા નીંદરમાં ઘેરાય છે એટલે વાત તો બહુ લાંબી છે મારી ભગવતીને વાત રાખવી
અને એને સારું કરવું હોય ને પણ ગમે ને ઉગ્યો હાની નથી આવ્યા તમે એમ કહેતા કે મારે વાતો કરવા જ ન આવે પણ એ ગમે ના ઉગે રાજસ્થાનમાં રાવણદેવ જેને કહેવાય ભગવો ભેગ કહેવાય ગીગો જોગી જેને કહેવાય બાપો જેવી રીતે આજ તમારા માટે પાવડપણું કરવા આવ્યો છું તમારી દેવની શીખ માંગવા આવ્યો છું એમ ગીગો જોગી રાજસ્થાનમાંથી શીખ માંગવા પોતાના જજમાન પાસે ફરતો મોવા આવ્યો બાપો અને મોવા આવીને વાણિયાની દુકાને પૂછ્યું બાપ કે જહા ભીલને તમે જોયો ને જહા ભીલની માય ગઈ ટૂંકમાં વાત કહેતો વાત તો બહુ લાંબી છે પણ વાણિયાની દુકાનેથી કીધું કે ભાઈ જહા ભીલ ભૈયા જાય તો વર્ષો થઈ ગયા એક ને એક દીકરો છે નામ એનું કાળિયો છે બાપ ક્યાં છે એ તમને જોવા નહીં મળે કા એ તો વિલાયતની જેલમાં છે બાપ ઓહો જહોબીલ કદાચ આ જે છોડીને પરલો કરી ગયા હોય કાળીઓ કદાચ વિલાયતની જેલમાં છે પણ એની જેની કુળની દેવી સામુંડા ક્યાં ખોવાઈ ગઈ સભા કે હા જેને ઊંચા નીચા કોટડા કહેવાય કોટડાની ભેખડ માથે કાળા પથ્થરની માલિપા સિંદૂર વાળો થાપો કરીને સામુંડાને બેહાડીને જોશે કાળીઓ ભેગા અને જેવી ગીગલા રાવળ એમ કહેવાય છે જજમાન જેવી રીતે તમારા માટે કોઈ પાવડિયા શીખ માંગવા આવે ને જોરી નાખવા એમ રાજસ્થાનમાંથી જજમાનમાં શીખ માંગવા આવ્યો હતો અને એને સામુંડા આગળ રુદન હાજરી બાબો કરે પોકાર રિહાઈ ગઈ જવાબ ન દેતી હોય ને બાપ પણ આ શિવજીનું આપેલું ડમરું છે બાપો આને નવ ઘર કહેવાય નવ કાણા આવે અને શિવજી આપેલું ડમરું છે ડમરું બજાવો બાપ આ બધા વાજ્યંત્ર એવા છે અને બધાને સડાવવા પડે તબલાને સડાવવી પડે બેનજાને તે તાર ફિટ કરવા પડે પણ મારી ભગવતીનું ડમરું એવું છે અને ઉતારવું પડે ત્યારે વાગે અને ઉતારો અને આ નાભીની માલિકાથી એ શિવજીનું ડમરું અંદરથી અવાજ નીકળે શું નીકળે અહમ સોહમ અહમ સોહમ અહમ સોહમ હે એ અહમ સોહમના અવાજથી મારી ભગવતી જાગે હે ભગવતી જાગે જોગણિયું જાગે ભોળોનાથ પોતે તાંડવ કરવા મળે પોતાના ભુવાનો થોડે ભલા ભલા લાખો ના આપું દાન આજ તને હું શીખ આપું સામુંડા બાપુ શીખ આપું સામુંડા બાપુ આ તારી તું જજમાન છો ને જહાભીરનો જજમાન છો તું શીખ લેવા આવ્યો તારી પછેડી પાસે લાખો ના તને દાન કરું તને આજ તને શીખ આપું સામુંડા મારે એવી શીખ નથી જોતી માં એ કા તને ગઢપણ આવ્યું કા તને બુઢાપો આવ્યો મારા જહાભીરનો એક ને એક દીકરો કાળિયો હતો એને જે જેલમાં પૂર્યો બાપ જો કદાચ જહાભીરની સામુંડા હોય ને કાળિયાને છોડાઈ નહીં લાય તો જ આ નકર ના બાપ
કહી શકે એ જાગરીઓ કહી શકે એનો પાવડીઓ કહી શકે હાથને પતાળ કદાચ હોઈ ગયો હોય જવાબ ન દેતી હોય અને ડાક માથે દાંડી પાડતમાં ઈ જવાબ દે ભાઈ અને તેથી ઉડણ પાવડી લઈ અને મારી ભગવતી સામુંડા 60 વર્ષની ડોશીનું રૂપ ધારણ કરી હાથમાં ફાટલો તૂટલો પરણો માથે ભીડી ભરના વાળ થઈ ગયા છે અને કાળીઓ ફેરી જાય જેલની માઈપા ખૂણામાં પડ્યો ને આજે અવાજ મારો હવા કાળિયા કાળિયા હે મારા બાપ કાળિયા કાળિયો જાગી ગયો બાપ નક્કી મારી સામુંડા આવી બાપ અને વિદેશની માઈપા મને કાળી હાથ રીતે કોઈ નથી ઓળખતું આ નામ તો મને મારી સામુંડા ઉભો થઈ જા તારી કોઈની જેવી સાબુન આવી બાપ મેં તને ના પાડી હતી કાજ વાણ લૂંટવા નો થતો મારી કીધી નો કરી બાપ મારી કોઈની જેવી સાબુના મને માફ કર આમાંથી મને ઉગાડ બાપ પણ મારી હવે હાલવાની મારે કેવડી છે નહીં જેલમાં હવા હવા મનના તાળા છે ઊભો છે ને હાલું કેમ જેની સામુડાઈ કીધું તું ઢહડાતો આ જેલના હરિયા છે ન્યા સુધી હોય કામા ભલે તારા પગની મારી પાસે સાડી ઉપાડી દીધી હોય ઢહડાતો આ જેલના હરિયા છે ન્યા સુધી હોય મારું નામ લઈ અને આ જેલના હરિયા છે ને ઈ કદાચ ભલામણા હવા મનના લોઢાના હરિયા છે મારું નામ લઈને પકડ અને પાણીની જેમ તો ઓગાળી ન નાખું તારી કુલી કરી સામું હોય ગીગલા રાવણના પોકારથી સામુંડા જાગીને કાળિયા ભીલને વિદેશની જેલમાંથી છોડાવ્યો તો પાછો કોટડા લાવ્યો વાત બહુ લાંબી છે પણ આપણે પૂર્ણાવતી કરી અડધી સાગર મોકલાવો